મિત્રો, આજે આપણે સમજીએ ચેકના નાણાંની ચૂકવણી અટકાવવા અંગેનો લેટરનો સવાલ છે કે ચેકના નાણાંની ચૂકવણી અટકાવવા અંગેનો લેટર લખો. જ્યારે કોઈ બી વ્યક્તિ લેટર લખનાર છે તો વ્યક્તિનું નામ અને સરનામું હંમેશા પત્રની જમણી બાજુએ લખવામાં આવે. એટલે સૌથી પહેલાં લેટરની જમણી બાજુએ મિહિરભાઈ લેટર લખનાર છે એટલે મિહિરભાઈનું નામ અને સરનામું ડૉક્ટર મિહિર લાગવંકર, 24 ફ્લેમિંગો પાર્ક, ન્યૂ સીજી રોડ, ચાંદખેડા, અમદાવાદ. પિન નંબર 382424. પિન નંબર હંમેશા 6 આંકડાનો લખવાનો રહે. ત્યાર પછી પત્રની ડાબી બાજુએ હંમેશા મોબાઈલ નંબર લખવાનો રહે. ત્યાર પછી પત્રની તારીખ લખવાની સાચી રીત 20મી જુલાઈ 2017. આ પ્રમાણે જ પત્રની તારીખ લખવી પડે. ત્યાર પછી પત્ર મેળવનારનું નામ અને સરનામું. પત્ર મેળવનાર છે એસબીઆઈના મેનેજર મિહિરભાઈ. એસબીઆઈના મેનેજરને ચેકના નાણાંની ચૂકવણી અટકાવવા અંગેનો લેટર લખે છે એટલા માટે મેનેજર શ્રી, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, ન્યૂ સીજી રોડ, ચાંદખેડા, અમદાવાદ. પિન નંબર 382424. હંમેશા આપણે જે એરિયામાં રહેતા હોય એ એરિયાની બેંકમાં આપણે અકાઉન્ટ ખોલાવેલું હોય. મિહિરભાઈ અહીંયા ન્યૂ સીજી રોડ પર રહે છે અમદાવાદમાં, એટલે અમદાવાદના ન્યૂ સીજી રોડ પર જે એસબીઆઈની શાખા આવેલી છે ત્યાં એણે અકાઉન્ટ ખોલાવેલું છે. ત્યાર પછી શુભેચ્છા દર્શક સંબોધન. પત્રની ડાબી બાજુએ સાહેબ, શ્રી. ત્યાર પછી આપણને પત્રના સવાલમાં આપેલું છે કે ચેકના નાણાંની ચૂકવણી અટકાવવા અંગેનો લેટર લખો. એટલે સવાલમાંથી જોઈને જ આપણે વિષય લખવાનો હોય કે ચેકના નાણાંની ચૂકવણી અટકાવવા અંગે. ત્યારબાદ હવે અહીંયા જે મિહિરભાઈ છે એ મિહિરભાઈ જણાવે છે કે બેંકમાં કેટલા વર્ષથી ખાતું છે, ખાતાનો પ્રકાર, ખાતા નંબર, તારીખ, રકમ, ચેકનો નંબર. પત્રના મુખ્ય ભાગમાં ફરજિયાત ચેકના નાણાંની ચૂકવણી અટકાવવા અંગેનો લેટર હોય એમાં ફરજિયાત આટલી વિગતો લખવી જ પડે કે સૌથી પહેલાં કેટલા વર્ષથી બેંકમાં ખાતું છે, ખાતાનો પ્રકાર, ખાતા નંબર, તારીખ, રકમ અને ચેક નંબર. અહીંયા મિહિરભાઈ જણાવે છે કે એનું બેંકમાં કેટલા વર્ષથી ખાતું છે. ત્યાર પછી ખાતાનો પ્રકાર કયો છે, ખાતા નંબર કે હું છેલ્લા 12 વર્ષથી આપની બેંકમાં બચત ખાતું ધરાવું છું. મારો બેંક અકાઉન્ટ નંબર 10123245556 છે. જો જણાવે છે કે મિહિરભાઈનું કેટલા વર્ષથી બેંકમાં ખાતું છે, 12 વર્ષથી. કયું ખાતું છે, બચત ખાતું. ખાતા નંબર લખે છે કે મારો બેંક અકાઉન્ટ નંબર 10123245556 છે, જેનો હું રેગ્યુલર ઉપયોગ કરું છું. 12 વર્ષથી મારું બેંકમાં સેવિંગ અકાઉન્ટ છે એનો હું રેગ્યુલર ઉપયોગ કરું છું. ત્યાર પછી મિહિરભાઈ જણાવે છે કે મારા ચેકના નાણાંની ચૂકવણી અટકાવવા અંગે આજે સવારે થયેલી ટેલિફોનિક વાતચીતના અનુસંધાને આ પત્ર લખી રહ્યો છું. આ પત્ર ઉપરોક્ત બાબતની પુષ્ટિ કરવા માટે લખી રહ્યો છું. એમ કહે છે કે મેં સવારે તમને કોલ કરીને વાત કરી હતી કે મારો ચેક ખોવાઈ ગયો છે અને એના પૈસા લેવા માટે કોઈને ચેક મળે ને એના પૈસા લેવા કોઈ આવે તો એને પૈસા આપવા નહીં. આવો મેં તમને કોલ કર્યો હતો, પણ હવે હું લેટર લખીને આ વાત લેટરમાં લખીને જણાવી રહ્યો છું. કહે છે કે શ્રીયુક્ત શ્રીકાંત જોશીના નામે લખાયેલો તારીખ 19મી જુલાઈ 2017નો તમારી બેંકનો ₹10,000નો ચેક કે જેનો નંબર 0236308 છે એ ચેક મારાથી ખોવાઈ ગયો છે. બેરર ચેક હોવાના કારણે એ ચેક અંગે હું વધુ ચિંતિત છું.
જો ઉપરોક્ત ચેક નાણાંની ચૂકવણી માટે કોઈના પણ દ્વારા રજૂ કરવામાં આવે તો એના નાણાંની ચૂકવણી કરશો નહીં. હવે કહે છે, મેં તમને સવારે કોલ કરીને વાત કરી હતી, પણ હવે હું લેટરમાં લખીને કહું છું કે જે ચેક હતો એ શ્રીકાંત જોશીના નામે લખેલો હતો. ચેકની તારીખ 19મી જુલાઈ 2017, ચેકમાં આ તારીખ લખેલી હતી. ચેકની રકમ, ચેકમાં 10,000 રૂપિયા આટલી રકમ લખેલી હતી ને ચેક નંબર 0236308 આ નંબરનો ચેક. આટલી વિગતો છે ચેકમાં. આ ચેક મારથી ભૂલથી ખોવાઈ ગયો છે. બેરર ચેક છે એટલે વધારે ટેન્શન છે કે કોઈને મળી જશે ને તો એ બેંકમાં આ ચેક લઈને આવશે. કોઈ પણ દ્વારા બેંકમાં આ ચેક રજૂ કરવામાં આવે તેને નાણાંની ચૂકવણી કરશો નહીં, એને 10,000 રૂપિયા આપતા નહીં. આ સંદર્ભે આપ સત્વરે કાર્યવાહી કરશો એવો મને વિશ્વાસ છે. હવે મેં તમને લેટર લખ્યો છે અને કોલ કર્યો હતો, એટલે હવે મને પૂરેપૂરો તમારા ઉપર વિશ્વાસ છે કે તમે ઝડપથી કાર્યવાહી કરશો. આભાર. ત્યાર પછી છેલ્લે શુભેચ્છા દર્શક સમાપન. આપનો વિશ્વાસુ મિહિર લાગવંકર પોતાની સિગ્નેચર કરે છે અને પોતે પોતાનું નામ લખે છે. નેક્સ્ટ લેટર સમજીએ. બેંક દ્વારા ચેકને ખોટી રીતે અમાન્ય કર્યો હોવાની ફરિયાદ કરતો પત્ર. પત્રનો સવાલ છે, બેંક દ્વારા ચેકને ખોટી રીતે અમાન્ય કર્યો હોવાની ફરિયાદ કરતો પત્ર લખો. હવે મિત્રો, કે કોઈ પણ કંપની, પેઢી કે સંસ્થા પત્ર લખનાર હોય ત્યારે હંમેશા કંપની, પેઢી કે સંસ્થાનું નામ પત્રના મધ્ય ભાગમાં લખવાનું હોય. કોઈ પણ કંપની, પેઢી કે સંસ્થા પત્ર લખનાર હોય ત્યારે કંપની, પેઢી કે સંસ્થાનું નામ પત્રના મધ્ય ભાગમાં લખવાનું હોય. અહીંયા સમરસ નોવેલ્ટી જે છે એના માલિક મનુભાઈ ચોટલિયા એ લેટર લખે છે આંધ્ર બેંકના મેનેજરને કે બેંક દ્વારા ચેકને ખોટી રીતે અમાન્ય કર્યો છે, એટલે ફરિયાદ કરતો પત્ર લખે છે. મનુભાઈ ચોટલિયા કે જે સમરસ નોવેલ્ટીના માલિક છે એ લેટર લખે છે. એટલે મનુભાઈ ચોટલિયા પોતે પોતાનું નામ લખતા નથી, પણ પોતાની જે સમરસ નોવેલ્ટી, પોતાની જે પેઢી છે એનું નામ લખે છે. એટલે કોઈ પણ પેઢી, કંપની કે સંસ્થાનું નામ પત્રના મધ્ય ભાગમાં લખવાનું હોય. સમરસ નોવેલ્ટી, એનું સરનામું પત્રની જમણી બાજુએ, 1લો માળ, 4મી ટાવર, દીવ 4 રસ્તા, સોમનાથ, પિન નંબર 362720. ફોન નંબર પત્રની ડાબી બાજુએ. ત્યાર પછી પત્રની તારીખ 23મી જુલાઈ 2017. આ પ્રમાણે જ પત્રની તારીખ લખવી પડે ફરજિયાત. જુલાઈ માસ છે તો જુલાઈ એમ જ લખવું પડે. એટલે ફરજિયાત પત્રની તારીખ લખવાની સાચી રીત 23મી જુલાઈ 2017. ત્યાર પછી પત્ર જે છે એ આંધ્ર બેંકના મેનેજરને લખવામાં આવે છે. એટલે મેનેજર શ્રી, આંધ્ર બેંક, દીવ 4 રસ્તા, સોમનાથ, પિન નંબર 362720. ત્યાર પછી પત્રનો વિષય. પત્રનો વિષય હંમેશા પત્રના મધ્ય ભાગમાં, પત્રનો સવાલ આપણને જે આપેલો હોય એ પત્રના સવાલમાંથી જોઈને જ આપણે પત્રનો વિષય લખવાનો હોય. વિષય બેંક દ્વારા ચેકને ખોટી રીતે અમાન્ય કર્યો હોવા અંગે. જુઓ, હવે આ સમરસ નોવેલ્ટીના માલિક જે છે મનુભાઈ ચોટલિયા એ આંધ્ર બેંકના મેનેજરને લેટરમાં જણાવે છે કે બેંકમાં કેટલા વર્ષથી ખાતું છે, ખાતાનો પ્રકાર, ખાતાનો નંબર, ચેકની તારીખ, રકમ, નંબર, ખાતામાં કેટલી રકમ જમા છે, આટલી વિગતો ફરજિયાત
લેટરમાં જણાવવી પડે. એટલે સૌથી પહેલાં જણાવે છે કે સાહેબ શ્રી, અમે છેલ્લા 9 વર્ષથી આપની બેંકમાં ચાલુ ખાતું ધરાવીએ છીએ. અમારી જે પેઢી છે સમરસ નોવેલ્ટી, એના નામે અમે બેંકમાં ખાતું ધરાવીએ છીએ. જણાવે છે કે અમે છેલ્લા 9 વર્ષથી, કેટલા વર્ષથી બેંકમાં ખાતું છે? 9 વર્ષથી. ખાતાનો પ્રકાર કયું ખાતું છે? ચાલુ ખાતું. ખાતા નંબર બેંક અકાઉન્ટ નંબર 0013328729 છે. અમારી પેઢી સમરસ નોવેલ્ટી, એના નામે અમે બેંકમાં અકાઉન્ટ ધરાવીએ છીએ. અમારા તમામ પ્રકારના વ્યાપારિક નાણાકીય વ્યવહારો આ અકાઉન્ટમાંથી જ કરવામાં આવે છે. અમે સમરસ નોવેલ્ટીના અમારી પેઢી જે છે એમાં જે કંઈ બી નાણાકીય વ્યવહારો થાય છે, બધા જ વ્યવહારો અમારું જે 9 વર્ષથી આંધ્ર બેંકમાં અકાઉન્ટ છે, આ ચાલુ ખાતું જે છે એમાં જ અમે બધા વ્યવહારો કરીએ છીએ. ત્યાર પછી જણાવે છે કે 15મી જુલાઈ 2017નો ચેક નંબર 004567, 12,000 રૂપિયાના મૂલ્યનો ચેક પ્રતિભા સ્ટોર્સ સોમનાથના નામે અમે આપેલો ચેક અન્ય વ્યાપારી દ્વારા બેંકમાં રજૂ કરવામાં આવ્યો હતો. પણ એ ચેકના નાણાં તેના ખાતામાં જમા થયા નથી અને ખાતામાં અપૂરતું બેલેન્સ જેવી નોંધ સાથે ચેક પરત કરવામાં આવ્યો. પાસબુકની છેલ્લી નોંધને ધ્યાનમાં લઈને જ અમે ચેક લખતા હોઈએ છીએ. ચેક લખ્યો તે દિવસે આજે પણ અમારા ખાતામાં 50,000 રૂપિયા જમા છે. તેમ છતાંય 12,000ના મૂલ્યનો ચેક અમાન્ય કરવામાં આવ્યો. એને ખૂબ જ ગંભીર બાબત ગણી શકાય. જુઓ, સમરસ નોવેલ્ટી જે પેઢી છે એના માલિક છે મનુભાઈ ચોટલિયા, એ આંધ્ર બેંકના મેનેજરને લેટર લખે છે અને લેટરમાં જણાવે છે કે અમારો જે ચેક છે ને એને ખોટી રીતે અમાન્ય કરી દેવામાં આવ્યો છે. એટલે ફરિયાદ કરતો લેટર લખે છે અને એમાં જણાવે છે કે ચેકમાં જે તારીખ લખેલી છે એ 15મી જુલાઈ 2017 આ તારીખનો ચેક છે. ચેક નંબર જણાવે છે કે 004567 આ નંબરનો ચેક છે. ચેકમાં કેટલી રકમ લખેલી છે? 12,000 રૂપિયાની મૂલ્યનો ચેક છે. આટલી રકમ ચેકમાં લખેલી છે. ચેક કોના નામે લખેલો છે? પ્રતિભા સ્ટોર્સના નામે અમે આ તારીખે 15મી જુલાઈ 2017 આ નંબરનો ચેક 004567, આટલી રકમ 12,000 રૂપિયાનો ચેક અમે લખેલો હતો. અમારે એને પૈસા આપવાના હતા એટલે અમે ચેક લખી દીધો હતો. પણ એ ચેકના નાણાં એના ખાતામાં જમા થયા નહીં અને એવી નોંધ આપી કે અપૂરતું બેલેન્સ છે, કે તમારા બેંક અકાઉન્ટમાં બેલેન્સ છે નહીં, એટલે ચેક પાછો આપી દેવામાં આવ્યો. એના ખાતામાં 12,000 રૂપિયા અમારે એને આપવાના હતા પણ એના ખાતામાં જમા થયા નહીં. જ્યારે પણ અમે ચેક લખતા હોઈએ ત્યારે પાસબુકની છેલ્લી એન્ટ્રીને ધ્યાનમાં લઈને પછી ચેક લખતા હોઈએ છીએ. જે દિવસે મેં ચેક લખ્યો, મનુભાઈ ચોટલિયા એમ કહે છે કે જે દિવસે મેં ચેક લખ્યો તે દિવસે મારા ખાતામાં 50,000 રૂપિયા જમા હતા, પણ તેમ છતાંય 12,000 રૂપિયાની કિંમતનો જે ચેક છે એને અમાન્ય કરી દેવામાં આવ્યો. આ બહુ ગંભીર બાબત કહેવાય. ઉપરોક્ત બાબતની સત્વરે તપાસ કરી અમને જાણ કરશો. બેંકની આ પ્રકારની બેદરકારી વ્યાપારિક પેઢીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડે અને નાણાકીય વ્યવહારો અટકી જાય. ભવિષ્યમાં આવી ઘટનાઓ ના થાય તેની કાળજી રાખવા વિનંતી. જો મનુભાઈ ચોટલિયા સમરસ નોવેલ્ટીના માલિક જે છે એવું જણાવે છે આંધ્ર બેંકના મેનેજરને કે આ જે ભૂલ છે એ બહુ ગંભીર બાબત કહેવાય. હવે અગાઉ તપાસ કરજો અને આવી બેદરકારી તમારાથી એવી ભૂલ ન થાય એનું ધ્યાન રાખજો. એના કારણે અમારી જે પેઢી છે સમરસ નોવેલ્ટી, એની જે અમારી પ્રતિષ્ઠા છે એને પણ નુકસાન પહોંચે. એને એમ થાય કે આટલી મોટી પેઢીનો માલિક એની પાસે 12,000 રૂપિયા નહીં હોય, એમ એના બેંક અકાઉન્ટમાં આટલી રકમ નહીં હોય કે જેના કારણે આ ચેક જે છે એને અમાન્ય કરી દેવામાં આવ્યો. એટલે અમારી પ્રતિષ્ઠાનું શું આમાં? પ્રતિષ્ઠા જે છે એને હાનિ પહોંચે. એટલે હવે આ પ્રકારની ભૂલ ના થાય, આ ગંભીર બાબત છે એટલે આવી બેદરકારી ના થાય એનું ધ્યાન રાખજો.
નાણાકીય વ્યવહાર એના લીધે અમારા નાણાકીય વ્યવહારો અટકી જાય. મારે એને 12,000 રૂપિયા દેવાના હતા, પણ ચેક ખોટી રીતે અમાન્ય કરવામાં આવ્યો એટલે એ પૈસા હું આપી શક્યો નહીં. આમાં અમારી પેઢીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચે, અમારા નાણાકીય વ્યવહારો અટકી જાય. એટલે ભવિષ્યમાં આ પ્રકારની બેદરકારી ના થાય અને આવી ઘટના ના બને એની કાળજી રાખવા વિનંતી. આભાર. ત્યાર પછી સૌથી છેલ્લે પત્રની જમણી બાજુએ શુભેચ્છા દર્શક સમાપન. મનુભાઈ ચોટલિયા સમરસ નોવેલ્ટીના માલિક છે, એ પોતે શુભેચ્છા દર્શક સમાપન લખે છે. આપનો વિશ્વાસુ પોતાની સિગ્નેચર કરે છે. મનુભાઈ ચોટલિયા પોતાનું નામ લખે છે, મનુભાઈ ચોટલિયાને છેલ્લે માલિક. ઓકે મિત્રો, પાકી નોટમાં આ લેટર લખીને તૈયાર કરવાનો રહેશે. ફરજિયાત તમારે પાકી નોટ બનાવવાની રહેશે. અત્યારે અમે અસાઇનમેન્ટ તૈયાર કરી રહ્યા છીએ. અસાઇનમેન્ટ તૈયાર થઈ જાય ત્યાર પછી તમારી પરીક્ષા લેવામાં આવશે, અને એ પહેલાં અસાઇનમેન્ટ તમે શાળાએ જમા કરાવવા માટે આવો છો ત્યારે ફરજિયાત તમારે પાકી નોટ સાથે લઈને જ આવવાનું રહેશે. આ પાકી નોટ તમારી ચેક કરવામાં આવશે. એટલે ફરજિયાત અહીંયાથી તમને જે હોમવર્ક આપવામાં આવે છે એ હોમવર્ક તમારે પાકી નોટમાં લખવાનું રહેશે, અને જે કંઈ બી વિડીયોમાં ભણાવીએ છીએ એ તમારે પાકી નોટમાં લખીને બધી સરસ તૈયારી કરવાની રહેશે. ઓકે મિત્રો, એટલે પાકી નોટ કમ્પલસરી બનાવવાની છે. પાકી નોટ બનાવજો અને સરસ તૈયારી કરજો. હવે અસાઇનમેન્ટ તૈયાર થઈ જાય ત્યાર પછી તમારી પરીક્ષા પણ હવે ખૂબ જ નજીકના સમયમાં તમારું પરીક્ષાનું પણ સમયપત્રક ટાઈમ ટેબલ જે છે એ તમને મળી જશે. એટલે એ પ્રમાણે ખૂબ સરસ તૈયારી કરો, પાકી નોટ બનાવો અને ખૂબ સરસ તૈયારી કરતા રહો. બેસ્ટ ઓફ લક. ઓકે મિત્રો, આભાર.